वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिराननाम्बुजम् पूजितम् सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः। श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः। श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान जी। श्री हरे कृष्ण महाराज जी। श्री घनश्याम महाराज जी। लोया धम्मा विराजमान पीयूड़ा घनश्याम महाराज, दिव्य रूपे अपनी सभा में रहेला प्राण प्यारा पूज्य गुरुजी, वंदनीय संतो, आप सर्वे वाला भक्तों ने जय श्री स्वामी नारायण। श्री हरि चरित्रामृत सागर, भगवान ना चरित्र रूपी अमृत जेमा भर्यो छे, नित्य सांजे जे अमृत रसपाननु आपणे श्रवण करीए छीए, आ अमृत समान कथा छठ्ठू पूर एनो छेल्लो तरंग 102 नंबरनो आपणे श्रवण करीए छीए। भगवान श्रीहरि दुर्गपुर एटले के गढ़पुरमां बिराजमान छे, होळीनो उत्सव कर्यो छे, देश देशांतरना संतो ने भक्तो पधार्या छे, आजे आपणने पण आनंद थाय पूज्यपाद गुरुजीना अतिरूढ़ आशीर्वाद आ लोया धाममां अवार नवार नाना मोटा समया गम्मे त्यारे उजवाता होय, ज्यारे ज्यारे जेने जेने जाण थाय ने दूर दूर थी आवनारा भक्तों ने खूब ताळियोथी वधावीए। हां, आजनी आ कथा महाराजना मूल शब्दों आपणे श्रवण करीशुं। केटला वर्षोथी चाली रहेली कथा एनो आजे अल्प विराम, छठ्ठू पूर आजे समाप्त थई रह्युं छे। केवी सुंदर आ कथा छे। गढ़पुरमां महाराज बिराजमान छे, उत्सव पूरो थयो छे, जीवा खाचरना दरबारमांथी महाराज एभल खाचरना दरबारमां आव्या छे अने महाराज कहे छे, श्री हरि नृप भाव जोई अतिशय भये प्रसन्न, बोलत भये तम नृप से अमृत सरस बचन। श्री हरि नृप भाव जोई, भगवान श्री हरि ए भल दरबार नो निर्दोष भक्ति भाव जोईने अतिशय भये प्रसन्न अत्यंत राजी थया। जीवन में लखी राखो, अपना भोग भगवान ने प्रसन्न नथी करी सकता, अपना हृदय में साचो भाव छे एज भगवान ने प्रसन्न करी सके छे। अपना पदार्थ प्रभु ने प्रसन्न नथी करी सकता, अपना हृदय नो साचो प्रेम परमात्मा ने प्रसन्न करी सके छे अने प्रगट पण करी सके छे। आ ताकात प्रेम मां छे। महाराज राजी थया छे, दरबार ने कहे छे, दरबार धन्य धन्य तव भाग्य नृप, धन्य धन्य तव परिवार, हरि संत में भय प्रीत तव
ही है सार में सार। दरबार तमने धन्य छे, तमारा परिवार ने पण खूब धन्य छे, तमने संतो माने भगवान मा प्रेम थयो छे। आ जगत मा प्रेम तो घणा बधा करे छे, पण कहेवाय छे पहला प्रेम मा पड़े, पछी वेम मा पड़े, अने पछी कोई डेम मा पड़े। आ जगतना गंधाता प्रेम એમાં ડૂબેલા અસંખ્ય માનવીઓ છે, ત્યારે ભાગ્યશાળી એ છે, સાગર એમ કહે છે, ભગવાન શ્રીહરિ એમ કહે છે, ભાગ્યશાળી એ છે જેને ભગવાનમાં અથવા ભગવાનના એકાંતિક સંતમાં પ્રેમ થાય છે। આજે આપણે જીવનમાં નક્કી કરીએ, હવે પ્રેમ કરીશું તો મહારાજમાં। પૂજ્યપાદ ગુરુજીએ સૂત્ર આપ્યું છે, હરિમાં તમને યાદ છે, જોરથી હરિમાં, પ્રભુમાં, મહારાજમાં, બોલો। અમેરિકાની મસ્તી તો બહુ જુદી છે, પણ આપણે એટલું યાદ રાખીએ, બીજી બધી મસ્તી, બીજી બધી મજા થોડા દિવસમાં ઉડી જવાની છે, એ મજા એ સજા બની જવાની છે, પણ આ પરમાત્માનો પ્રેમ એવો છે જે ક્યારેય પણ ઢીલો નથી પડતો, ક્યારેય પણ મોડો નથી પડતો। દિનમ દિનમ પ્રતિક્ષણમ વર્ધમાનમ, નારદજી એમ કહ્યું, દુનિયાનો એક જ એવો રસ છે, ભક્તિનો રસ, પ્રભુ પ્રેમનો રસ, કે દિવસે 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 દિવસેનો સ્વાદ ચડતો ને ચડતો જ રહે છે, બાકી દુનિયાના બધા રસ દિવસે દિવસે ઘટતા રહે છે। અને વાત સાચી કે ખોટી તો તમે જાણો જ છો, ગમે તેવા સારા લાડુ હોય, ગમે તેવા સારા લાડુ હે તમને ભાવતા હોય, પણ પહેલા લાડવામાં સ્વાદ આવે એ પાંચમામાં આવે? ટ્રાય કરીએ હમણાં લો, અને પાંચમામાં આવે એ પંદરમામાં આવે? એનો મતલબ તમે ખાઈ જાઓ ખરા પંદર, રાઈટ? અમેરિકા વાળા તો પાંચમાં ઉલળી જાય, પૂરું થઈ જાય, પંદરની વાત ક્યાં? છ કે સાત થાય ને ઉલટી થવા લાગે, ઉબકા આવવા લાગે। આ જગતના બધા પ્રેમ એવા છે, જેમ જેમ સમય જાય ને એમ ઘટતા જાય, એક પ્રભુ પ્રેમ એવો છે, જેમ જેમ સમય જાય એમ વધતો જાય। કેવી અદ્ભુત વાત, ભગવાન શ્રીહરિના મૂળ શબ્દો છે। અનંત પ્રકારના સાધન છે, આ બધા સાધનનો સાર એટલો જ છે, ભગવાનમાં ને સંતમાં પ્રેમ કરો, ઉત્સવ કરીએ, ધર્મ નિયમ પાળીએ, ભજન ભક્તિ કરીએ, સેવા પૂજા કરીએ, દાન ધર્માદો આપીએ, પણ આ બધું કર્યા પછી ભગવાન અને સંતમાં પ્રેમ ન થાય તો આ બધા સાધન અધૂરા છે। ભગવાન અને સંતમાં પ્રેમ કરે છે એમાં બધા સાધન આવી જાય છે। શબ્દ તો જુઓ, બધા સાધન આવી જાય છે, દરબાર એવું છે। संत से होवत भाव, श्री हरि से पीछे होत ते ही। संत से होवत भाव, श्री हरि से पीछे होत ते ही। भव जल तरन हे नाम, संत जन हे यह भूमि पर। भव जल तरन हे नाम, હસ્તલિખિતા ગ્રંથ જો મૂકવામાં આવે ને, છ ફૂટ આ ગ્રંથ ની હાઈટ છે, તાળીઓથી વધાવો આટલો મહાન ગ્રંથ લખનારા આ મહાપુરુષોએ ગિનીઝ રેકોર્ડ કરવાનો ગ્રંથ નથી લખ્યો, આ મહાપુરુષોએ પોતાનું નામ વધે એના માટે ગ્રંથ નથી લખ્યો, આ મહાપુરુષોએ કેવળ ને કેવળ ભગવાન પ્રસન્ન થાય અને જીવોનું કલ્યાણ થાય એના માટે ગ્રંથ લખ્યો છે। આ ગ્રંથના શબ્દો વાંચો, ધ્યાનથી સાંભળજો। સંત
तसे होवत भाव, श्री हरि से पीछे होत देही, संत से होवत भाव, श्री हरि से पीछे होत देही। भव जल तरन है नाम संत जन हे यह भूमि पर, भव जल तरन है भगवान श्रीहरि। एभल खाचर એટલે દાદા ખાચરના પિતાજી એને કહે છે, હે એભલ નૃપ, પહેલા તો જીવ પ્રાણી માત્રને સાધુમાં જ હેત થાય, પછી ભગવાનમાં હેત થાય છે। તાળીઓથી વધાવો આપણા લોયાધામ પરિવારમાં એક એક ભક્તોના હૃદયમાં સંત પ્રેમ પહેલા છે। કહેનારા દુનિયામાં ગમે તે કહે, યાદ રાખજો ભગવાન સ્વામિનારાયણ સર્વોપરિ છે, ભગવાન સ્વામિનારાયણની અમૃત વાણી સર્વોપરિ છે, અને વાણી પ્રમાણે ચાલનારા સંતો અને હરિભક્તો પણ સર્વોપરિ છે। આટલું યાદ રાખજો બસ। જગતના માણસો ધ્યેય છે, વોટ ધ્યેય છે, લેટ ધેમ છે, બહુ એને ધ્યાનમાં ન લો। આ દુનિયાનો મોટામાં મોટો રોગ, સબસે બડા રોગ, ક્યા કહેંગે લોગ, કાચા કાનના માણસો છે ને સુખી જ ન થાય ક્યારે। આપણા કાનમાં બસ એક જ શબ્દ પડે, મારા મહારાજે જે કહ્યું છે, મારા ગુરુદેવે જે કહ્યું છે એમ મારે કરવું છે, આટલી ગાંઠ વાળી લઈએ ને, આ દુનિયામાં કોઈ તાકાત નથી આપણું કલ્યાણ બગાડી શકે, કોઈ તાકાત નથી। હા, આ સંસારરૂપી સાગરને તરવા માટે સંત એ જહાજ છે। ભગવાન શ્રીહરિના શબ્દો છે, સાધુ કેવા હોય, એટલા સુંદર મહારાજના શબ્દો છે। હા, संत को मुख्य है सरल स्वभावा, नैन बचन में अमृत रखे भावा, संत को मुख्य है सरल स्वभावा, नैन बचन में अमृत रखे भावा, कुटिल बचन उचरे नहीं कबहु, कुटिल वचन उचरे नहीं कबहु, आपक को द्रोह करे जब हूँ, आपक को द्रोह करे जब हूँ। આજની કથા તો ગાવાની જ મજા આવે। સાધુ કેવા હોય, કપડાથી એની ઓળખાણ નથી, ઉપરના આટા ટોપથી એની ઓળખાણ નથી, એનો સ્વભાવ સરળ હોય। મેં કથામાં વાત કરી હતી, કોઈ પણને ઓળખવા માટે ત્રણ સ્ટેજ યાદ રાખજો, સ્વરૂપ, સ્વભાવ અને સામર્થ્ય। કોઈ પણ માણસને ઓળખવા માટે આ ત્રણ સ્ટેજમાંથી તમે પસાર થશો એટલે માણસ જેવો છે એવું ચિત્રનું સામે આવી જશે। એનું સ્વરૂપ સંત જેવું હોવું જોઈએ, શાસ્ત્રમાં જે બતાવ્યા છે લક્ષણ એવું હોવું જોઈએ। સંત એટલે લાલ કપડાવાળા નહીં। પૂજ્યપાદ ગુરુજી ઘણી વાર કહે છે, પેન્ટ શર્ટમાં પણ સંત હોય, સ્ત્રીના શરીરમાં પણ સંત હોય, શાસ્ત્રમાં કહી આવ્યા લક્ષણ જેમાં છે એ સંત છે। સરળ સ્વભાવ હોય, એની આંખોમાં અમૃત હોય। હે વળી હેત ઘણું છે હૈયે રે, આંખે અમૃત વરસે છે, એની આંખમાં અમૃત હોય, એની વાણીમાં અમૃત હોય। કેવા શબ્દો છે જો તો ખરા, સંત કો મુખ્ય હે સરળ સ્વભાવા, નેન બચન મે અમૃત રખે ભાવા, સંત કો મુખ્ય હે સરળ સ્વભાવા, નેન વચન મે અમૃત રખે ભાવા, સંત કો મુખ્ય હે સરળ જબ હો,
વાત લખી છે. ચાલો સાધુના સ્વભાવ કેવા હોય, સાધુના લક્ષણ કેવા હોય, સંતનું સ્વરૂપ કેવું હોય, શાસ્ત્રમાં કહ્યું એવું સ્વરૂપ હોય. કપાળમાં તિલક, ગળામાં કંઠી, સૌમ્ય વેશ, એની વાણીમાં સાધુતા, એની આંખોમાં સાધુતા, સ્વભાવ કેવો હોય, સરળ હોય, આંખ અને વાણી એની કોમળ હોય, કોઈ દ્રોહ કરે, કડવી વાત કરે એની સામે પણ કડવી વાત ન કરે, દ્રોહ કરે એનું પણ હિત ઈચ્છે, એનું પણ અહિત બોલે પણ નહીં, કરે પણ નહીં, આવા જે હોય ને સંત છે. આવા સંત જેને મળ્યા છે એના બહુ મોટા ભાગ્ય છે. ભગવાન શ્રીહરિ કહે છે, જો કરે નો મુખ્ય સાધન જે હે તુમકો પ્રાપ્ત ભયે અબ તે હે, જો કરે નો મુખ્ય સાધન જે હે તુમકો પ્રાપ્ત ભયે અબ તે હે. જે કરવા જેવા સાધન છે એ બધા સાધન આવા સંત જેને મળ્યા એના સાધન પૂરા થઈ ગયા. સાગરના શબ્દો જુઓ, જો કરનો મુખ્ય સાધન જે હે તુમકો પ્રાપ્ત ભયે અબ તે હે, જો કરનો મુખ્ય સાધન જે હે તુમકો પ્રાપ્ત ભયો અબ તે હે. સરળ છે ને, તમે થોડું ધ્યાન આપશો ને ગાઈ શકશો. યા મે સાધન આયે સબહી પીછે કો ન રહે અબહી, યા મે સાધન આયે સબહી પીછે કો ન રહે અબહી. આ એક સંત પ્રેમ રૂપી સાધન એવું છે, એમાં બધા સાધન આવી જાય, કોઈ સાધન બાકી રહેતું નથી. ભગવાન શ્રીહરિએ મુક્તાનંદ સ્વામીને સલાહ આપી, ટકોર કરી, સ્વામી જીવ પ્રાણી માત્રને હેત થાય ને એવું કરજો. તમારામાં હેત થશે, તમારી વાત મનાશે, તમારી વાત મનાશે એટલે તમારી વાત પ્રમાણે જીવન જીવશે, જીવન જીવશે એટલે ધર્મ આવશે, ધર્મ આવશે એટલે ઓટોમેટિક અધર્મ નીકળશે, અને જીવ અધર્મમાંથી છૂટશે એટલે મુક્તિના દ્વાર ઉઘાડા થઈ જશે. આટલું જ કરવાનું છે. બધાનું મૂળ બીજ ભગવાનને સંતમાં પ્રેમ છે. મુસીબત એ છે, ખોટી જગ્યાએ પ્રેમ થઈ ગયો છે. સમજો છો ને તમે, હા પાડો કે ના પાડો, પ્રોબ્લેમ ત્યાં છે. કલ્યાણ તો જોઈએ છીએ, જવું તો છે ગોવા ફરવા, પણ ગોધરાની ટ્રેનમાં ચડી ગયા છે, હવે ક્યાં ઉતરશું બોલો, ઉતરશું ક્યાં આપણે? આજે આ લોયાધામમાં શાકોત્સવમાં પધાર્યા છીએ. ભક્તરાજ સુરા ખાચરનો દરબાર ગઢ તમે જુઓ મહારાજ કેવા શોભે છે. સુરા બાપુ જેવા એક સમયની કહેવત હતી, વાઘરી વૈષ્ણવ ન થાય. ભગવાન સ્વામિનારાયણે લેખ ઉપર મેખ મારી દીધો, શાર્દુલ અને સગરામ જેવા વાઘરીને પરમ વૈષ્ણવ બનાવ્યા. એક સમય કહેવત હતી કે કાઠી કોળીને કણબી આ ક્યારેય સીધા ન થાય. ભગવાન સ્વામિનારાયણે કરડામાં કરડી કોમ, કાઠી કોળી અને કણબી એવા પકડ્યા, એવા પકડ્યા કે તમે જો આજે સીધા ચાલે છે બધા. હા ચાલે છે કે નહીં? ભગવાન સ્વામિનારાયણે, ભગવાન સ્વામિનારાયણના એકાંતિક સંતોએ આજ દિવસ સુધી પૂજ્યપાદ ગુરુજી જેવા મોટા મહાપુરુષોએ આજ કામ કર્યું છે. સાધુમાં હેત થાય એટલે ધીરે ધીરે ભગવાનમાં હેત એટલે ભક્તિ આવી, સાધુની વાત મનાય એટલે ઓટોમેટિક ધર્મ આવ્યો, સાધુ ના પાડે છૂટી જાય એટલે ઓટોમેટિક વૈરાગ્ય આવ્યો, સાધુની વાત સાંભળવાનું તાન જાગે, એની વાત સાંભળે, મનન કરે, વિચારે એટલે જ્ઞાન પ્રગટ થાય, ધર્મ ભક્તિ ને જ્ઞાન ને વૈરાગ્ય આવ્યા એટલે બધું આવી ગયું, આખું અક્ષરધામ હથેળીમાં આવ્યું.
કેવા શબ્દો ભગવાન સ્વામિનારાયણના મૂળ શબ્દો આપણે વાંચીએ છીએ. હા, હરિ સંત કો આયો વિશ્વાસા, દુઃખ માત્ર સબ ભયે નાસા. હરિ સંત કો આયો વિશ્વાસા, દુઃખ માત્ર સબ ભયે નાસા. જે ગ્રંથની કથા આટલા વર્ષોથી આપણે સાંભળીએ છીએ, બે ચાર શબ્દો તમે ગાઈ લેશો ને તો અમારો દાખલો સફળ થશે. હા, બાકી તો બધા કાલે વાત કરો, શ્યાક જોરદાર હતો. રેસીપી આપજો સ્વામી, ફોન કરે. હા, શ્યાકને પણ યાદ રાખીએ, પણ સાથે સાથે આ સત્સંગને પણ યાદ રાખીએ. બે ચાર શબ્દો. હરે સંત કો આયો વિશ્વાસા, દુઃખ માત્ર સબ ભયે નાસા, દુઃખ માત્ર સબ ભયે નાસા, દુઃખ માત્ર સબ ભયે નાસા, દુઃખ માત્ર સબ ભયે નાસા. જેને ભગવાનમાં અને સંતમાં વિશ્વાસ આવ્યો, સાંભળજો, એના દુઃખ માત્રનો નાશ થયો. જેને ભગવાનને સંતમાં પ્રેમ થયો એના દુઃખ નાશ થાય આવું ક્યાંય શાસ્ત્રમાં નથી લખ્યું. શાસ્ત્રની એકે એક વાત ધ્યાનથી સાંભળવી જોઈએ. ભગવાન અને સંતમાં જેને હેત થયું એમાં બધા સાધન આવી ગયા આવું લખ્યું, કારણ કે બધા સાધન થાય. મેં કથામાં વાત કરી હતી, હેત કરતા મહિમા મહાન છે, અને હેત અને મહિમા બંને ભેગા થાય ત્યારે વિશ્વાસનો જન્મ થાય. જીવનમાં યાદ રાખજો, ઘણી વાર કથામાં કહું છું, ઘણી વાર ગંગા સતી પુત્રવધુ પાનબાઈને ઉપદેશ આપતા આપતા કહે છે, બાઈ હેત દયા બધા ઉપર રાખજો, પ્રેમ પાત્ર ઉપર કરજો, પણ વિશ્વાસ તો વિચારે વિના કરશો નહીં, બાકી દુઃખી દુઃખીને દુઃખી થશો. જીવનમાં ત્રણ તત્વ એવા છે, દયા, પ્રેમ અને વિશ્વાસ. દયા બધા ઉપર કરો. દયા ધર્મ કો મૂલ હે, પાપ મૂલ અભિમાન. દયા ધર્મ કો મૂલ હે, પાપ મૂલ અભિમાન. આપણા શાસ્ત્રોમાં કેવું લખ્યું, ધર્મનું મૂળ દયા છે. જીવ પ્રાણી માત્ર ઉપર દયા કરો, પણ ભૂલ ન થઈ જાય. વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણે લાલ લાઈટ બતાવી, ભરત જેવા ભરતજી હતા, મૃગલાના બચ્ચા ઉપર દયા તો કરી, પણ દયાની પાછળ શું થયું, પ્રેમ થયો, પ્રેમની પાછળ આસક્તિ થઈ, અને ભરત જેવા ભરતને પણ એક મૃગલાના બચ્ચામાં આસક્તિને લીધે ત્રણ જન્મ લેવા પડ્યા. એક મૃગ કે કારણે ભરત ધરી તિન દેહ, તુલસે ઉનકી ક્યા ગતે ઘર ઘર કરત સને. જીવનમાં યાદ રાખવા જેવી વાત, દયા બધા ઉપર કરો, પ્રેમ પાત્ર જોઈને કરો, સકલ જોઈને નહીં. ખાલી સક્કલ જોઈને પ્રેમ કરીને અક્કલ જતી રહી પછી, ખબર છે ને તમને, પેલા ચંદ્રમુખી, છ મહિના પછી સિદ્ધિ જ્વાળામુખી. બહુ સ્પીડમાં ગાડી આગળ વધી. હા, તો મને એમ કે સૂર્યમુખી આવશે વચ્ચે, લો અનુભવ હોય ને બધાનો અલગ અલગ પાછો, એવું છે ને આ તો. પણ વાત એવી જ છે, શાસ્ત્ર એમ કહે છે પ્રેમ પાત્ર જોઈને કરો, એના ગુણને જોઈને કરો. વચનામૃતમાં મહારાજે વિવેક બતાવ્યો, સારંગપુરનું વચનામૃત બીજું, ગુણ જોઈને કરેલું હેત ક્યારેય નાશ નથી પામતું. રૂપે કરીને, સ્વાર્થે કરીને, કામે કરીને, બીજી અનેક રીતે થયેલું હેત નાશ પામે છે, પણ ગુણે કરીને થયેલું હેત નાશ નથી પામતું. વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણે બતાવ્યું આ. દયા બધા ઉપર કરો, પ્રેમ પાત્ર ઉપર કરો, અને વિશ્વાસ એકા મહારાજ
અને એક મોટા પુરુષ એકાંતિક સંત અને ભક્ત સિવાય ક્યાંય ન કરો. આપણા શરીરમાં જીવવા માટે શ્વાસની જેટલી જરૂર છે ને, સાંભળજો, આપણા શરીરમાં શ્વાસની જેટલી જરૂર છે ને એટલી જરૂર સત્સંગમાં આગળ વધવા માટે વિશ્વાસની છે. આ જગતમાં મૂલ્યમાં મૂલ્ય, વધારેમાં વધારે કિંમતી તત્વ જે છે એવું એક તત્વ, એનું નામ છે વિશ્વાસ. કેવી સરસ વાત લખી, હરિ સંત કો આયો વિશ્વાસા, દુઃખ માત્ર સબ ભયે નાસા. ભગવાન અને સંતમાં જેને વિશ્વાસ આવ્યો એના દુઃખ માત્ર નાશ થઈ ગયા, દુઃખ માત્ર ટળી ગયા. કેટલી કથા તમને કહું, પાંચ પાંડવને વિશ્વાસ હતો, એની પાસે કશું નહોતું, પણ કૃષ્ણએ કહ્યું તમે આમ કરો, તમે યુદ્ધ કરો. કપટથી યુદ્ધ કરાવ્યું, કપટથી મરાવ્યા, પણ પાંડવોને વિશ્વાસ હતો, આંધળો વિશ્વાસ હતો. આપણે જાણીએ છીએ 100 કૌરવમાંથી એક બચ્યા નહીં અને 5 પાંડવમાંથી કોઈનો વાળ પણ વાકો થયો નહીં. ગઢપુરવાસી દાદા ખાચર વિશ્વાસનું અંગ, મુક્તાનંદ સ્વામી વિશ્વાસનું અંગ. ભગવાન સ્વામિનારાયણ એમ કહે છે, જગતમાં જેને સુખ મનાય છે એ તો મોહ છે, સાચું સુખ તો ભગવાનને ભગવાનના સંતમાં છે. ઘણીક વાર એમ થાય ભગવાન દુઃખ શા માટે આપતા છે. હવે થોડા શબ્દો આપણે વાંચીએ છીએ, સાંભળજો. ભગવાન શ્રીહરિ ગઢપુરવાસીઓને કહે છે, તમે ભગવાનમાં સુખ માનો છો તેથી દુઃખ માત્રને તરી ગયા છો. જગતને અતિ દુઃખરૂપ જાણીને તમે જગતમાં હેત કરતા નથી. તમારા સિવાયને એમ કરવું ઘણું કઠણ છે. તમે અનુપમ ભક્ત છો, તમે શ્રેષ્ઠ ભક્ત છો. ભગવાન સ્વામિનારાયણ જેને બેસ્ટ બનાનો એવોર્ડ આપે એ કેવા ભક્તો હશે? એવા ભક્તને દેખીને ભગવાન તેને વશ થઈ જાય છે. બલિરાજાનું રાજ્ય તો ભગવાને છળથી લઈ લીધું, પરંતુ પછીથી તેમને આધીન થઈ ગયા. જેમ સામાન્ય સોનાનું કુંદન કરવું હોય તો તેમાં રહેલો વિકાર બાળીને કાઢવો પડે તો જ તેનું મૂલ્ય વધે છે, તેમ ન કરવામાં આવે તો તેમાં વિકાર રહી જાય છે. તેમ જ ભગવાનના ભક્તને તાવી જુએ છે. ભગવાન ભક્તને તાવી જુએ છે, તેને દુઃખ આપીને તેની પરીક્ષા કરે છે. સાગરના શબ્દો સાંભળજો, પરીક્ષા સોનાની થાય કથ્થિરની ન થાય, પરીક્ષા હીરાની થાય પથ્થરાની ન થાય, પરીક્ષા સાચાની થાય ખોટાની ન થાય, યાદ રાખજો. જીવનમાં કોઈ બહુ સરસ લખ્યું છે. થોડા સીધા બેસો. અત્યારે બધાનો એક જ પ્રશ્ન છે કે સ્વામી અમને દુઃખ શું, શા માટે? બોલો, સાચી વાત કે નહીં? બાજુ વાળાને પડે તો કોઈને વાંધો? બોલો ભીખુદાદા, આવું છે. પાછા ઘણા તો વાતો કરતા કરતા કે સ્વામી અમારે આ વાર, આ ત્રીજી વાર એક્સિડન્ટ થયો, અમારા બાજુવાળો તો એટલો પાપી છે ને કંઈ થતું નથી. લો, એટલે આનો આશય ઇન્ડાયરેક્ટલી શું છે કે આ જમરાજા ખોટું ઘર તો નથી ભાળી ગયા ને, વેલા ઉપાડવાની તૈયારી કરે છે અમને. આપણી મુસીબત એ નથી કે આપણને દુઃખ પડે છે, સાંભળજો હજી. આપણી મોટી મુસીબત એ છે બીજો સુખી કેમ રહી જાય છે. પેલા સુરા બાપુની એક રમૂજી વાત કરી લઈએ. એકવાર સુરા ખાચર, સોમલા ખાચર, અલૈયા ખાચર બધા ઘોડાને લઈને જતા હતા. એમાં ઘોડા તરસ્યા થયા, મોઢામાંથી ફીણ પડવા લાગ્યા. મૂંગું પ્રાણી બોલે તો નહીં, દરબારોને ખબર પડી ગઈ. કાળઝાળ ગરમી હતી, ચારે બાજુ તાપ, પાણી શોધવું પણ ક્યાં? એમ એક તળાવડું દેખાણું. એટલે દરબારોને લાગ્યું કે આ તળાવમાં પાણી પીવાલાયક છે કે નહીં, જરાક તપાસ કરો. સુરા ખાચર થોડા ઉતાવળા હતા, આમાં રમૂજી હોય થોડા. સુરા ખાચર કે હું જાઉં, હવે દોઢ મણનું શરીર અને ઘોડા ઉપર બેઠેલા, ઘોડાને લઈને ગયા તો ખરા અંદર, પણ થયું શું ખબર? પેલું તળાવડું, એમાં કીચડ હતો તો ઘોડા સહિત આખા ખૂટી ગયા અંદર. ઘોડાનું મોઢું ને સુરા ખાચરનું મોઢું જ બહાર રહ્યું ત્યાં સુધી ખૂટી ગયા. સુરા ખાચર જોર જોરથી બૂમ પાડે, ત્રો ત્રો, એટલે ઘોડાને કે પાણી પી પાણી પી.
સોમલા ખાચર કેવું છે? અરે ત્રો ત્રો આવો આવો, સોમલો ખાચર તો મારતે ઘોડે આવે, ઈ ખૂત્યા. સોમલા ખાચર કે આ તો ખૂતે છે. ગોલકુના બોલો ત્રો ત્રો, આ બધા ઉભા હું કામ? ઈ ખૂતવા જોઈએ બધા. લો આવું છે. એકવાર મહારાજ સાથે વિચરણમાં નીકળેલા ને એમાં રસ્તામાં બેઠા હશે, આ દરબારો આસપાસ ફરવા નીકળ્યા. એમાં ખંડેર મંદિર, મંદિરમાં મોટી ગણપતિની મૂર્તિ, મોટી મૂર્તિ ને મોટી ફાંદ અને ઊંડી નાભી. હવે ખંડેર મંદિરમાં ગણપતિની નાભીમાં આંગળી નખાય? સુરા બાપુએ નાખી, બોલો. આંગળી નાખીને અંદર તો મોટો વીછી બેઠેલો, જે ડંખ માર્યો ચોટલી ઊંચી થઈ ગઈ. સુરા ખાચર બોલ્યા, અરે ગોલકુના શું થયું ભગત? અરે અંદર તો હિમાલય ખડક્યો, હિમાલય એવું ટાઢું લાગ્યું. મૂળ તો દરબારો ને, એટલે સોમલા બાપુએ હાથ નાખ્યો. એને તો ઓહો એવો પેલો ડંખ માર્યો ને, ત્રાડ નાખી ગયા. સુરા ખાચરે ઠોહ માર્યો, કયો ગોલકુના ટાઢું લાગ્યું તો બધાય લાભ લે થોડો થોડો. જીવનમાં યાદ રાખીએ બસ આ સાગરની વાતો, આ તો રમૂજ વચ્ચે આપણે કરીએ છીએ. ક્યારેક આપણને દુઃખ આવે, બધાને પ્રશ્ન થાય, મને જ દુઃખ શા માટે? મારા ઘરમાં જ એક્સિડન્ટ કેમ? મારા ઘરમાં જ ઉપાધિ કેમ? મારા ઘરમાં જ ચોરી કેમ? યાદ રાખજો, હું ઘણી વાર કથામાં કહું છું, ભગવાને ત્રણ લોક બનાવ્યા, સ્વર્ગલોક, મૃત્યુલોક, પાતાળલોક. જેણે એકલું સુખ ભોગવવાનું છે એને ભગવાન સ્વર્ગલોકમાં મોકલે છે, જેણે એકલું દુઃખ જ ભોગવવાનું છે એને ભગવાન નરકલોક, અધોલોક જે નરકના છે, નરકલોકમાં મોકલે છે. અને જેણે સુખ અને દુઃખ બંને જોડે ખાટું મીઠું, બોલો છો ને તમે, સુખ અને દુઃખ બંને જેણે ભોગવવાનું છે એ બધાને ક્યાં મોકલ્યા ભગવાને? થોડું જોરથી બોલો. આપણે ક્યાં બેઠા છીએ? બસ યાદ રાખજો, દુઃખ આવે તો ડરવું નહીં, એ ભગવાનની પ્રસાદી છે. ગઈકાલની રાતની ગુરુજીની કથા, કર્મના સિદ્ધાંતની સાંભળી હતી કોઈ? ઊંચી આંગળી કરો. કેટલી સરસ ગુરુજીએ વાત કરી, કેટલી સરસ. સુખ પણ ભગવાનનો પ્રસાદ છે, દુઃખ પણ ભગવાનનો પ્રસાદ છે. તમે રડશો તો પણ દુઃખ ભોગવવું પડશે, અને હસી લેશો તો પણ દુઃખ ભોગવવું પડશે. યાદ રાખો, જીવનમાં સુખ આવે તો હસી લો, અને દુઃખ આવે તો હસી નાખો. આટલું શીખવાનું છે બસ. દુઃખ જવાનું નથી, સમજણથી સ્વીકારો. ભગવાન શ્રીહરિ કેવી સરસ વાત કરે જુઓ. સોનાની કસોટી થાય એને ચોખ્ખું કરવા માટે, અને કસોટીમાં પાસ થાય ને એની કિંમત વધે. તમે જાણો છો, દૂધ છે એને થોડી મુસીબત આવે દહીં બને, દહીંને વધારે તકલીફ આપો એમાંથી માખણ થાય, માખણને અતિશય તકલીફ આપો એમાંથી ઘી તૈયાર થાય. તમે જાણો છો ને, દૂધ કરતા દહીંની કિંમત વધારે, દહીં કરતા માખણની કિંમત વધારે, અને માખણ કરતા પણ ઘીની કિંમત અતિશય છે. હજી વિચારો, દૂધ 2-4 દિવસ ટકે, દહીં થોડા વધારે દિવસ ટકે, માખણ 5-25 દિવસ ટકે, અને ઘી બની ગયા પછી શુદ્ધ ઘી શાશ્વત છે, ક્યારેય બગડતું નથી. તમારે ને મારે દૂધમાંથી ઘી સુધીની યાત્રા કરવી હશે ને તો વલોણું થવાની તૈયારી, બોલો તો ખરા. વલોણું થાય તો માખણ થાય, પણ ઘી કરવા માટે શું કરવું પડે ને? બધા જાણો તો છો, એમ ભગવાન ક્યારેક ચૂલે ચડાવે આપણને તો શું સમજવું હવે? હવે ઘી બનવાની તૈયારીમાં આપણે. કેવી સરસ મહારાજ વાત કરે છે. શોધે બિન સુવર્ણ હિ કેસા, કુંદન નામ પરહી લેસા, શોધે બિન તાકો ભાવન આવે, વડવાલ કે મૂલમે ખપાવે. શુદ્ધ કરવામાં આવે ત્યારે જે કુંદન નામ પડે છે, કુંદન એટલે ચોખ્ખું સોનું બને, ત્યારે જેની કિંમત વધે છે, ભાવ મળે છે. બાકી તે બગાડમાં ખપે છે, બાકી એની કિંમત ન મળે. એવી રીતે જગતના સુખનો અભિમાની જીવ ભગવાનની તાપણીને સહન કરી શકતો નથી, તેથી તેના આંતરિક ત્રિવિધિ તાપ શાંત થતા નથી, અને તાપ સમ્યા સિવાય શાંતિ થાય નહીં. એટલા માટે મુમુક્ષુએ ભગવાન અને સંતની સેવામાં રહેવું જોઈએ. સેવા કરે,
કષ્ટ આવે તો પણ સેવા કરે, દુઃખ આવે તો પણ સેવા કરે, મહિમા પ્રેમ એટલો જ રાખે તો એક દિવસ ભગવાન એને ચોખ્ખો કરે. સુખ અને દુઃખ તો આ લોકમાં છે, પણ ભગવાન પોતાની મૂર્તિનું મહાસુખ એ ભક્તને આપે છે. કેટલા દાખલા તમને કહું, સુકાનંદ સ્વામીએ તો સામેથી ભગવાનને પ્રાર્થના કરી. એકવાર સુકાનંદ સ્વામી બીમાર હતા, એવો તાવ આવેલો સ્વામી ઊભા ન થઈ શકે. શ્રીજી મહારાજે કૃપાદૃષ્ટિ કરી, તાવ મટાડ્યો. મહારાજ ધામમાં ગયા, સ્વામી સવારે પૂજા કરતા હતા, પૂજામાં રડી પડ્યા, મહારાજ તમે કેટલી કૃપા કરી, હું બેઠો ન થઈ શકું, મારા શરીરમાં અશક્તિ હતી, કાળજાળ જ્વર હતો, તમે કૃપાદૃષ્ટિ કરી મારો જ્વર હરી લીધો, આખી જિંદગી મને તાવ આવવા દીધો નથી. સ્વામી રડતા રડતા પ્રાર્થના કરવા લાગ્યા, મહારાજ મારી એક જ વિનંતી છે, બસ મારું દુઃખ તમે લઈ લીધું છે, એ દુઃખ મને પાછું આપો, મારે જોઈએ છે. મહારાજ મૂર્તિમાંથી પ્રગટ થયા, સુખમુનિ શું માગો છો, વિચારીને માગો છો, તાવ આવશે ને એવો અસહ્ય આવશે, એવો અસહ્ય આવશે. સુકાનંદ સ્વામી હાથ જોડ્યા, મહારાજ સુખમાં તમારું સ્મરણ થાય છે, પણ મારો અનુભવ છે સુખ કરતા પણ દુઃખમાં તમારી ભક્તિ વધારે થશે, મહારાજ દયા કરીને દુઃખ આપો. ભગવાન સ્વામિનારાયણે તાવ આપ્યો, 12 વર્ષ સુધી સુકાનંદ સ્વામીના શરીરમાં બીમારી રહી, દુઃખ રહ્યું, તો પણ સ્વામી આનંદમાં રહ્યા અને અંતે ભગવાનના ધામને પામ્યા. વિચારો આ ભગવાનના ભક્તની સંખ્યા. અને આપણે તો થોડું પેટમાં દુખે ત્યાં પ્રશ્ન પૂછે, બોલો કે સ્વામી પેટમાં કેમ દુખે છે આજ બહુ, ભલા માણસ કાલે થોડો કંટ્રોલ રાખ્યો નતો જમવામાં. સેવાની વાત કેવી અદ્ભુત, જો સેવા કરે ભાગ્ય તીતનો તેહા, તીતનો ફલ સો પાવહી એહા. સેવા કરે ભાગ્ય તીતનો તેહા, તીતનો ફલ સો પાવહી એહા. સમજ બિના તીતનો દોખ રહાયે, સમજ વિના તીતનો દુઃખ રહાય. પ્રસિદ્ધ દેખે મેં આવત તાયે, પ્રસિદ્ધ દેખે મેં આવત તાયે. મહારાજ શું કહે છે, સેવા કરે છે એટલું સદભાગ્ય છે, એટલું જેટલી સેવા કરે એટલું એનું ફળ મળે છે, સમજણ વિના તો તેને તેટલું દુઃખ રહે છે, આ પ્રસિદ્ધ છે, આ જગમાં વિખ્યાત છે, ખોટું ક્યારેય નથી થવાનું. એક અદ્ભુત વાત મહારાજની, હા તમારે બધા યાદ રાખવા જોઈએ, થોડું ગાવ. સંસાર મે દુખ આવે સબહી, સંસાર મે દુખ આવે સબહી, સંસાર મે દુખ આવે સબહી, સંસાર મે દુખ આવે સબહી. હરિજન દોખન માનત કબહી, હરિજન દોખન માનત કબહી, હરિજન દોખ માનત ન કબહી, હરિજન દોખન માનત ન કબહી. આ સંસાર છે સુખ અને દુઃખનો દરિયો છે, સુખ અને દુઃખ આવ્યા જ કરવાના. આ જગતમાં બધાને દુઃખ આવે છે, બધાને. બહુ સરસ નાની વાત છે, સત્ય ઘટના છે. આપણે ત્યાં કુંભ મેળો, મોટામાં મોટો દુનિયાનો ઉત્સવ, કરોડો માણસો ભેગા થાય કુંભ મેળામાં. બે જણા ગયેલા, નવા પરણેલા, એમાં જાજુ માણસ, જાજી ભીડ, છૂટા પડી ગયા. હવે છૂટા પડ્યા પછી કોનું શું થયું ખબર નહીં, પણ પેલા પુરુષને એટલું બધું દુઃખ થયું, અરે અરે અરે, નવું લગ્ન કરેલું, નવા નવા ફરવા આવેલા, હનીમૂન કરવા ત્યાં પહોંચ્યા, બોલો હે, અને છૂટા પડી ગયા. આ તો માથું પછાડીને રડે કે ત્રંબકેશ્વરમાં બાજુમાં પંચવટીમાં ભગવાન રામચંદ્રજીનું મંદિર, ને ત્યાં જઈને પ્રભુને પ્રાર્થના કરે, પ્રભુ ગમે તેમ થાય તમે આટલી દયા કરો, આ અહીંયા છૂટી પડી જાય તમારા ચરણોમાં, પ્રભુ આ કેવું. ભગવાન રામને દયા આવી, મૂર્તિમાંથી પ્રગટ થયા. ભગવાન કહે છે, આટલું બધું શા માટે રડે છે, તારી ખોવાઈ ગઈ એમ નહીં, મારી ખોવાઈ જ ગઈ હતી, હે, સમજો છો ને તમે.
આ જગતમાં દુઃખથી આપણે ડરીએ છીએ ને, આપણી અણસમજણ છે. પૂજ્યપાદ ગુરુજીની ગઈકાલની રાતની અદ્ભુત કથા હતી. સ્વરૂપાનંદ સ્વામી બીમાર હતા, તાવ આવ્યો, અસહ્ય વેદના હતી. સ્વામી સમર્થ હતા, ગોદડીમાં તાવ મૂકીને સ્વામી ફરવા નીકળી ગયા. મહારાજને સમાચાર મળ્યા એટલે મહારાજ સ્વામીને મળવા આવ્યા. તો મળવા આવ્યા તો સ્વામી તો દેખાણા નહીં, પણ ત્યાં એક ગોદડું ધ્રુજ્યું આખું, ગોદડી આખી ધ્રુજે. મહારાજ કે સાધુ ક્યાં છે? તો કે મહારાજી તો હમણાં માળા લઈને નીકળ્યા, અમે સાંભળ્યું તો ઊભા થઈ શકતા નથી, ચાલી શકતા નથી, અને માળા લઈને ક્યાં ગયા? મહારાજ હમણાં આમ ગયા. આ ગોદડી શું કરે છે, કેમ હલે છે ક્યારની? સંતોને સમજાણું નહીં. સ્વામી આવ્યા, સ્વામીને પૂછ્યું. સ્વામીએ કહ્યું, મહારાજ એટલો બધો તાવ હતો, કળતર હતી, શરીર તૂટતું હતું, એટલે મેં વિચાર્યું કે હવે આ તાવ છે ને ગોદડીમાં મૂકી દો. એટલે તાવ ગોદડીમાં મૂકી દીધો અને સ્વામી ફરવા નીકળ્યા. બોલો કેવા સમર્થ હશે? ભગવાન સ્વામિનારાયણે કહ્યું, સાધુરામ આમ ગોદડીમાં મૂકી દેશો ને એનાથી પ્રારબ્ધ ઓછું નહીં થાય, ભોગવવાનું છે તો ભોગવવાનું જ છે, આ તાવને સ્વીકારી લો, આ તાવ અમારી ઈચ્છાથી આવ્યો છે, માટે આને પણ પ્રસાદ માનો ને સ્વીકારો અને પ્રેમથી પ્રસન્ન મને ભોગવો વિચારો. કેવી સરસ વાત! આ જગતમાં બધાને દુઃખ આવવાનું, ભગવાનનો ભક્ત એ ક્યારેય જગતના દુઃખથી થાકતો નથી, પરાભવ થતો નથી. એના માટે તો જેટલો સંતોનો સંગ ન થાય એટલું જ દુઃખ છે. ભગવાનમાં પ્રેમ ન થયો એ જ દુઃખ છે, બાકી તો આ જગતમાં ક્યાં સુખ ને ક્યાં દુઃખ શોધવું? ભગવાન શ્રીહરિ અદ્ભુત વાત કરે છે. ભગવાનનો ભક્ત ભગવાન અને સંતોમાં દ્રઢ પ્રેમ રાખે છે, લોક વ્યવહારમાં તો લોકની રીતે રહે છે, સત્સંગના જેટલા નિયમ હોય તેને મુખ્ય અને દ્રઢપણે કરીને રાખે છે. એક એક શબ્દ સાંભળજો, સત્સંગ રાખીને જ વ્યવહાર કરે છે. હરિભક્તને માટે તો તે જ મુખ્ય સાધન છે. જો કોઈ સત્સંગનું ઘસાતું બોલતો હોય તો તેના મુખની વાત પણ સાંભળવી ગમે નહીં, તેને હરિભક્ત કહેવાય. કદાચ કોઈ બ્રહ્માના જેવું બુદ્ધિમાન હોય પણ સત્સંગનું ઘસાતું બોલે તો તેનું ક્યારે હરિભક્ત સન્માન ન કરે. વિચારો તમે, આપણે ભક્ત છીએ કે નહીં એની આ પરીક્ષા છે. દુનિયાના મવાલી માણસો ગમે તેવી વાત કરે, ભલે એ કરે, પણ આપણે ત્યાં હાજર છીએ તો બે જ રસ્તા છે, ઊભા થઈને જતા રહીએ અથવા તેની વાણી ઉપર વચનામૃત પ્રમાણે તીખા બાણ જેવા વચન મારીએ. ભગવાનની હલકી વાત, સાધુની હલકી વાત? ભગવાનનો પક્ષ રાખે, જેને સત્સંગનો પક્ષ મુખ્ય હોય તેનો શિરસાટે પક્ષ રાખે તે સત્સંગી નહીં હોવા છતાં સત્સંગનો પક્ષ રાખનારનું કલ્યાણ તો સત્સંગી જેવું થાય છે. સત્સંગની વાતો આપણે જાણીએ છીએ. કેટલા બધા એવા ભક્તોએ મહારાજનો પક્ષ રાખ્યો, સાધુનો પક્ષ રાખ્યો અને મહારાજે કેવું કલ્યાણ કર્યું આપણે જાણીએ છીએ. મહારાજ જો એટલા માટે કહે છે, તેના હૃદયમાં છાનો સત્સંગ રહ્યો જ છે, ઉપરથી ભલે દેખાતો નથી. જે સત્સંગી હોય તે તો સત્સંગનો પક્ષ અતિશય રાખે છે. એ ભલે બાપુ, તમે સત્સંગનો પક્ષ રાખજો. આ સત્સંગીના લક્ષણ છે. સત્સંગના શિષ્ય સત્સંગી થઈને પણ જે નિયમોને ન પાળે અને સત્સંગનો પક્ષ ન રાખે તો તેને કુસંગી જાણવા. કપાળમાં ચાંદલો, ગળામાં કંઠી હોય પણ નિયમ નથી પાળતા અને સત્સંગનો પક્ષ નથી રાખતા. કોઈ સત્સંગની હલકી વાત કરે, ઘસાતી વાત કરે, ભગવાનની ઘસાતી વાત, સંતની ઘસાતી વાત સાંભળી લે કાચા કાને, તો સાંભળવું એ કુસંગી છે. સ્વયં હરિભક્ત થઈને બીજા હરિભક્તની સાથે લોભને લીધે વેર બાંધે તો તેમાં અસુરનો પ્રવેશ થયો એમ જાણવું. હરિભક્ત સાથે વેર બાંધવું તે હરિભક્તની રીત જ નથી. લોભરૂપી અસુર ન્યાયનું રૂપ લે છે, તેથી હરિભક્તના હૃદયમાં પરસ્પર વેર જાગે છે. એક ભક્તને બીજા ભક્ત સાથે વેર થયું એનો મતલબ કે બંનેની ભક્તિ ખોટી છે, બંનેનો સત્સંગ ખોટો છે. જ્યારે હરિભક્તના હૃદયમાં અસુર પ્રવેશ કરે છે ત્યારે જો સંત તેને હેતથી સમજાવવા જાય તો સંતનો પણ અવગુણ લે છે. જ્યારે હરિભક્તના હૃદયમાં અસુર આવીને પેસે છે ત્યારે તે ન્યાય લાવીને પેસે છે, તેને લીધે પોતપોતાના દોષ દેખાતા નથી, સ્નેહરૂપી શુદ્ધ સત્સંગનો નાશ થઈ જાય છે. અને આવા સમયે તો
એ સત્સંગ કેવો લાગે? પાંદડા વિનાના વૃક્ષ જેવો સુહામણો લાગે. હમણાં અમેરિકામાં તમે નીકળો જોજો, એક મહિના પહેલા કેવા ઝાડવા લાગતા હતા, પાંદડા વિનાના. તમે સાંજે નીકળ્યા હોય ને સુમસાન રોડ હોય ને તો ઘોસ્ટ શહેરમાં જતા હોય એવું લાગે. હા, કાળા ડિબાંગ ઝાડ, સુમસાન હોય, કોઈ હોય નહીં, આપણે લાગે ઘોસ્ટ સિટીમાં આવી ગયા છે એવું લાગે કે નહીં. પણ એ જ વૃક્ષ નવપલ્લવિત થયા, તરબતર થયા, એના નવા કૂંપળો પાંદડાઓ ખીલી ઉઠ્યા ત્યારે કેવા લાગે છે? એક સરસ મજાની વાત આવે છે, જુઓ. દ્રોહરૂપી ઉદય, ઝાડ હોય એના પાંદ ખરી જાય ને તો હજી એનો ઈલાજ થઈ શકે, સાચી વાત કે નહીં? ડાળ કદાચ કપાઈ જાય તો પણ એનો ઈલાજ થઈ શકે, પણ ઝાડને ઉદય લાગે તો? દ્રોહરૂપી ઉદય સત્સંગના મૂળમાં ન લાગી હોય તો સંતના વચનરૂપી જળનું સેવન કરે તો સંતરૂપી માળી એ સત્સંગરૂપી વૃક્ષને પાછું હરુંભર્યું કરી દે છે. આ સત્સંગના માળી કોણ છે બોલો? અને માળી પાણીનું સિંચન કરે, પાણીનું સિંચન એટલે કયું? સત્સંગ. આ સંતોની વાણી એ સત્સંગ છે. આ કથા વાર્તા, આ શાસ્ત્રની રોજની વાતો, આ લોયાધામ ભાગ્યશાળી છે. સવારે પણ કેવી દિવ્ય કથા વાર્તા, સાંજે પણ કેટલી દિવ્ય કથા વાર્તા, એટલે તો આવો માહોલ છે. તમે જુઓ આ માહોલ એટલે તો છે. કેવી સરસ મહારાજે વાત કરી, સંતરૂપ માલી હરિત કરી દેવે, સાધુરૂપી માળી સુકાયેલા ઝાડને પણ લીલા કરી દેશે, પણ ક્યારે? એના મૂળમાં ઉધઈ નહીં લાગી હોય, થોડું જોરથી બોલો, ત્યારે. વચનામૃતમાં મહારાજ એમ બોલ્યા, કોઈના હાથ કપાય જીવે, પગ કપાય જીવે, આંખ ફૂટે તો પણ જીવે, માથું કપાય એ ક્યારેય જીવે નહીં. ધર્મમાં કદાચ થોડી ખામી હશે, આ સત્સંગમાં નભી જશે. ભક્તિ ઓછી હશે, આ સત્સંગમાં નભી જશે. જ્ઞાનમાં ગમ નહીં પડતી હોય, આ સત્સંગમાં ચાલી જશે. પણ શ્રીજી મહારાજ એમ કહે, જેને એકવાર સંતનો અભાવ અવગુણ આવી ગયો, એનું માથું કપાણું જાણવું એ સત્સંગમાં નહીં ટકે. આજે જીવનમાં નક્કી કરી લો, આજે નક્કી કરી લો. સોમચંદ બાપા એક મહામુક્ત થયા. બાપાનું જીવન વાંચવા જેવું છે, મેં વાંચ્યું એટલે કહું છું. એવી અદ્ભુત વાતો બાપાના જીવનમાં છે. કોઈ સાધુના ભક્તના અવગુણ, કારણ કે માણસનો સ્વભાવ છે ને નેગેટિવ છે. કરોડો જન્મથી અવળું જોવાના સ્વભાવવાળો માણસ સત્સંગમાં આવે છે ત્યાં પણ શું કરે છે? અવળું જોવે છે. એના પરિણામે અવગુણ આવે છે. અવગુણમાં કંટ્રોલ ન કરે તો દ્રોહ સુધી પહોંચી જાય. માટે એક નક્કી કરો, ભગવાનને સંત અને ભક્ત એની વિશે હંમેશા અમે સારું જ જોશું. કેવી અદ્ભુત વાતો જુઓ. જે હરિભક્તના અપરાધથી ડરતો રહે છે તે બીજા હરિભક્તને પોતા કરતાં શ્રેષ્ઠ જાણે છે તેને હરિભક્ત જાણવો. હરિભક્તના દ્રોહથી ડરે અને બીજાને પોતા કરતાં શ્રેષ્ઠ માને તેને હરિભક્ત જાણવો. હરિભક્તો તો પરસ્પર મહિમા સમજે અને એકબીજાનું ઘસાતું વેણ મુખથી ક્યારેય બોલે નહીં. આવતીકાલથી નક્કી કરો, તમે જે કંઈ બોલવું સારું બોલવું, જેનું બોલવું સારું બોલવું. તમને પરિણામ જો ન દેખાય તો મને કહેજો. લાઈફ ઇઝ અ ગેમ, હાઉ ટુ પ્લે ઇટ, અમેરિકાનું એક પ્રસિદ્ધ પુસ્તક. એમાં એટલા બધા સત્ય દાખલાઓ લખ્યા છે. અવગુણ જોનાર, નેગેટિવ વિચારનાર, નેગેટિવ બોલનાર માણસોને અત્યારના જે રોગ કહેવાય છે, બ્લડ પ્રેશર વગેરે, આ બધા ઘણા ખરા રોગ એનું કારણ પણ માણસનો નેગેટિવ સ્વભાવ છે. અમેરિકાના આ લેખકે પ્રેક્ટિકલ એક્સપેરિમેન્ટ કર્યા, લોકોના અનુભવો જોયા અને સત્ય ઘટનાઓ પોતાના પુસ્તકમાં લખી. જીવનરૂપી ગેમને રમવાનો એક જ સારામાં સારો લાભ છે, કયો? જીવનમાં હંમેશા બી પોઝિટિવ, ઓલવેઝ બી પોઝિટિવ. આ દુનિયામાં ભગવાને એવી કોઈ વસ્તુ બનાવી જ નથી જેમાં સારું ન મળે. વચનામૃતમાં મહારાજ એમ બોલ્યા, દત્તાત્રેયજીને તો વેશ્યામાંથી પણ ગુણ લીધો. દત્તાત્રેયને વેશ્યામાં ગુણ દેખાણો, કૂતરામાં ગુણ દેખાણો, તો આ તો ભગવાનના ભક્તો છે. કેવી અદ્ભુત વાત મહારાજ કરે, જુઓ.
આવું જ્યારે થાય ત્યાં કોઈ અસુરનું ચાલે નહીં, કળિયુગ ત્યાં પ્રવેશ કરી શકે નહીં, ભક્તને ભક્તમાં હેત થાય, પરસ્પર હેત થાય, પરસ્પર દિવ્ય ભાવ થાય, પરસ્પર મહિમા જાગે, નાની મોટી બોલવા ચાલવાની વાત હોય, અવગુણ આવે જ નહીં, ત્યારે સમજો ત્યાં કળિયુગનો પ્રવેશ થતો નથી, ત્યાં ઓલવેજ સતયુગ રહે છે, ત્યાં ઓલવેજ બ્રહ્મયુગ રહે છે, એના ઘરમાં અક્ષરધામ આવે છે, એના ઘરમાં અક્ષરધામ. આવો મારી સાથે હું તમને એવા દાખલા બતાવું. અહીંયા કેટલા હરિભક્તો બેઠા છે, નાના દીકરા હોય ને એને પણ તુકારે નથી બોલાવતા. ગ્રંથ ભગત, જય ભગત, પોતાના નાના દીકરાઓને ભગત શબ્દ કહીને બોલાવે છે ઘરમાં. કેમ? ભગવાનના ભક્ત છે, ઘરમાં એક દિવ્ય વાતાવરણ છે. એવા ઘર હોય ને ત્યાં કળિયુગ ન આવે. મહારાજ કેવી સરસ વાત! અને કોઈ હરિભક્તમાં અસુર પ્રવેશ કરે જ નહીં, અભાવ લેવામાં આવે, કઠોર વચન બોલવામાં આવે તો ત્યાં અસુરનું બળ વધે છે. ક્યારે? અભાવ લેવામાં આવે. નંબર બે કયું? કઠોર વચન બોલે, કડવા વચન બોલે. ઘણાની જીભ તો કુહાડા જેવી હોય. કેવી? પરશુરામ જનકની સભામાં કુહાડો લઈને આવ્યા. લક્ષ્મણજી હાથ જોડીને પૂછ્યું કે બાપજી તમારે કુહાડાની જરૂર જ નથી. તો કે કેમ લડકે એસી વાત ક્યો કરતે હો? તો કે બાપજી આ ભાર શું કામ ખંભે રાખ્યો, તમારી જીભ જ કુહાડાનું કામ કરે છે. એક ગાને કટકા ત્રણ, બોલો. પરશુરામને આવું મોઢે કીધું લક્ષ્મણજીએ. આજે ઘણા પરશુરામના અવતાર ફરતા હોય, હા, એમાં આપણે પણ ઘણી વાર હોઈએ. કડવી વાણી, એનાથી જેટલો વિનાશ થયો છે ને, ઘણી વાર કહું છું, ઘણી વાર. આદત બુરી સુધાર લે, ખબર છે ને, એકવાર ગાઈ રહીએ, મને બહુ ગમે છે આ ભજન. સાચું ભજન જ આ છે. બીજું ભજન હું કહું ને, પાંચ માળા કરે. કેટલી? થોડું જોરથી બોલો, કેટલી? થોડું જોરથી, કેટલી? માળા પાંચ કરે અને ચાળા પંચાણું કરે. હવે દશા શું થાય પછી એની? હે, આદત બુરી સુધાર લો, બસ હો ગયા ભજન. આદત બુરી સુધાર લો, બસ હો ગયા ભજન. આદત બુરી સુધાર લો, બસ હો ગયા ભજન. આદત બુરી સુધાર લો, બસ હો ગયા. તાળી પાડીને કેટલું સરસ તમે ગાઓ છો, હા, બધા તાળી પાડો. વાહ ભાઈ વાહ. વાણી કા સુર સુધાર લો, બસ હો ગયા ભજન. વાણી કા સુર સુધાર લો, બસ હો ગયા ભજન. વાણી કા સુર સુધાર લો, બસ હો ગયા ભજન. વાણી કા સુર સુધાર. શાકોત્સવનો અર્થ જ છે, શાકને આપણી જીભ ઉપર મૂકવાનું છે. ક્યાં? જીભ ઉપર. એટલા માટે તમે જુઓ, આંખ બે કામ એક, આંખ બે કામ એક, કાન બે કામ એક, પગ બે કામ, આ બધી ઇન્દ્રિયો બે છે, કામ એક કરે છે. પણ એક ઇન્દ્રિય એવી છે, આપણી જીભ એક અને કામ બે. વાદ અને સ્વાદ બે કામ જીભના છે. કયા કયા? વાદ એટલે બોલવું અને સ્વાદ એટલે ચાખવું. હજી થોડો આગળ વધીએ, ઘરમાં વાદ થાય વાંધો નથી, સંવાદ થાય સારું છે, પણ જો વિવાદ થયો, બોલો, અઘરું છે ને. ભગવાન શ્રીહરિ કહે છે, અભાવ લેવાથી અથવા તો કઠોર વચન બોલવાથી અસુરનું બળ વધે છે, ત્યાં કળિયુગનો પ્રવેશ થાય છે, એના ઘરમાં કંકાસ થાય છે,
એના જીવનમાં દુઃખ આવવાનું જ. સાચો ભગવાનનો ભક્ત એ હંમેશા ભગવાનના ભગવાનની આજ્ઞામાં રહે, ભગવાનને સાથે રાખી એની વાણીમાં ભગવાનને રાખે, સત્સંગને રાખે. પછી કોઈ વાતનું જ્યારે અસુરનું જોર વધે છે ત્યારે કોઈ વાતનું ઠેકાણું રહેતું નથી. જેને મરણ પર્યંત આખી જિંદગી સત્સંગ રાખવો હોય એવા બુદ્ધિશાળીએ તો મોટા મોટા જે હરિભક્ત થયા હોય તેની રીત શીખવી જોઈએ. તમે સંપત્તિને સાચવો છો, સારા બંગલાઓને સાચવો છો, પણ આપણા સત્સંગને સાચવવો હોય ને, મહારાજ કહે મોટા મોટા હરિભક્તોની રીત શીખવી. કદાચ કરોડ વર્ષ સુધી સત્સંગ કરે પણ સત્સંગની રીત શીખવામાં ન આવે તો મોટાઈ આવતી નથી. સત્સંગ કેમ કરવો એમ જો પૂછતા હો તો હું સત્સંગ કરવાની વાત તમને કહી સંભળાવું છું. હું જે સત્સંગની વાત કહું છું તે ત્યાગી અને ગ્રહસ્થ સહુને માટે કહું છું, વગર સમજે ક્યારેય પાર પડાતું નથી. સત્સંગ તો જે સમજે તેનો છે. ઘણીવાર કથામાં વાત કરું છું, આપણા નંદ સંતોએ ત્રણ વાત કરી છે. સત્સંગ સત્સંગ બોલીએ છીએ, સત્સંગ ક્યાં ગયા હતા? સત્સંગમાં શું કરતા હતા? સત્સંગ પછી પૂછો સત્સંગ કેવો? અરે જોરદાર ખીચડી હતી. લો, આપણે સત્સંગ બોલીએ છીએ ખરા, પણ સત્સંગ ખરે ખરા અર્થમાં શું છે એ હજી સમજ્યા નથી. સત્સંગનો સ્વાદ આપણે ચાખ્યો નથી. મીરાબાઈનું ભજન છે ને, અરે ભાઈ તું સત્સંગનો, કેવો સરસ મીરાબાઈનું ભજન હે. અરે ભાઈ તું એકવાર આ સત્સંગનો રસ તો ચાખ. પેલા મીરાબાઈ એમ કહે કડવો લાગશે, પેલા તુરો લાગશે, પેલા ફીકો લાગશે, પણ એકવાર તું ચાખીશ ને પછી એનો ઓડકાર જે આવશે ને એનો આનંદ આવશે ને એ અમૃત કરતા પણ મીઠો હશે, એવો આ સત્સંગનો રસ છે. ભાઈ તું સત્સંગનો રસ ચાખ. આ સત્સંગનો રસ એવો છે. ભગવાન શ્રીહરિ કહે છે જે સમજે સત્સંગને સમજે છે તેનું અંગ દિન પ્રતિદિન વૃદ્ધિ પામતું જાય છે. સત્સંગ કરવો તે વાતોમાં તે વાત તો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ છે. જેણે સત્સંગ કર્યો તેણે બધું કર્યું, એને કંઈ કરવાનું બાકી રહેતું નથી. ખરેખર આ સત્સંગ પરમ ચિંતામણિ છે. વચનામૃતમાં મહારાજ એમ કહે મને સંતનો સમાગમ મળ્યો છે તે પરમ ચિંતામણિ છે. આપણે લોયાધામવાળા ભાગ્યશાળી, આપણને આઠ આઠ ચિંતામણિ મળી છે. અહીંયા આઠ આઠ ચિંતામણિ હા, આખા અમેરિકામાં તમે ફરીને આવો આવા સાધુ ક્યાં મળે. તાળીઓથી વધાવી આપણે ભાગ્યશાળી છીએ, પૂજ્યપાદ ગુરુજી આપણને આવા સાધુ આપે છે. અને આ સત્સંગ રૂપી ચિંતામણી મળી છે ને એટલે આ ભક્તોના જીવન પણ તમે જુઓ ચિંતામણી જેવા છે. અમારો પેલો નાનો જીત અને અમારા શ્રીજી ભગત, આ નાના બાળકોને જોઈને હમણાં હરિભક્તો પગે લાગતા હતા, જીતને પગે લાગતા હતા. જીત ઉભો ઉભો હસ્યા કરે, આશીર્વાદ આપે. હમણાં બોલાવો ને મજા આવે છે, કોઈક પગે લાગે તો જો જો ઉભો છે ને જો, હમણાં આશીર્વાદ આપવા આવશે તમને. આવા ચિંતામણી જેવા હરિભક્તો છેનું કારણ છે પૂજ્યપાદ ગુરુદેવ જેવા માળી આપણી ઉપર બેઠા છે. હમણાં વાત સાંભળીને બાગ લીલો હોય, બાગ સરસ મજાનો ખીલ્યો હોય ત્યારે બધાને એમ થાય એનો માળી કોણ છે. આ લોયાધામનો બાગ ખીલ્યો છે એનું કારણ એના માળી પૂજ્યપાદ ગુરુદેવ જેવા સમર્થ સંત. બસ વાલા ભક્તો, સત્સંગ એટલે સંતોનો સમાગમ, સંતો સાથે આત્મીયતા, આત્મબુદ્ધિ, અત્યંત પ્રેમ. ભગવાન શ્રીહરિ કહે છે એ જ ચિંતામણી છે. તેના વિના બીજા કોને ચિંતામણી ગણવી? સદબુદ્ધિવાળો હોય તેને જ ખબર પડે બીજાને આ વસ્તુ દેખાતી નથી. પ્રહલાદજી અને બલિરાજા તેના જેવો બીજો કોઈ રાજા નથી, છતાં તે ત્રિલોકીના રાજાઓ પ્રિવ્રત જેવા રાજાની આગળ તો લેખામાં આવે નહીં, એવા પ્રિવ્રત મોટા હતા. અને પ્રિવ્રત પણ શંકર ને બ્રહ્મા ની આગળ કઈ ગણતરીમાં નથી, પણ શેષજી તો તેમના કરતા પણ અધિક છે. એટલે તેઓ સત્સંગને સૌથી અધિક માનીને સત્સંગ પરાયણ રહે છે. શેષ નારાયણ હજાર મોઢાથી અખંડ ભગવાનનું નામ કીર્તન અને ભજન સ્મરણ કરે છે, સર્પના શરીરમાં પણ સત્સંગ કરે છે. સત્સંગ આવો મહાન છે જે અત્યારે તમને મળી ગયો છે
એટલે તમારું ભાગ્ય આનાથી અધિક બીજું શું અત્યારે લોયાધામના ભક્તોને મળ્યો છે, તમારું પણ ભાગ્ય આનાથી મોટું કયું? આ મહારાજના શબ્દો જો. આ સત્સંગનો રંગ કાયમ જાળવી રાખજો, ક્યારેય સત્સંગ સાથે વેર થવા દેવું નહીં. જે જીવ મોક્ષ ભાગે છે, મુમુક્ષુ છે, તેને માટે આ કથા અમૃત સમાન છે. દિન પ્રતિદિન જે ચાહીને શ્રદ્ધાથી સાંભળે છે તે મનમાં ખૂબ પ્રસન્ન રહે છે. ભગવાન સ્વામિનારાયણે ગઢપુર ગામમાં એભલ ખાચરને, દુર્ગપુર વાસીઓને કહ્યું, તમને ધન્ય છે, તમારા પરિવારને ધન્ય છે, તમે સંતમાં પ્રેમ કર્યો છે, દેહ કરતાં પણ વિશેષ પ્રેમ સંતમાં કર્યો છે, માટે તમે કૃતાર્થ થયા છો, કૃતાર્થ. આવી રીતે ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાંત મુનિ વિરચિત શ્રી હરિચરિતામૃત સાગરના ષષ્ઠ પુરમાં શ્રીહરિએ એભલ ખાચરને સંતોનો મહિમા અને સત્સંગની દ્રઢતા કહી એ નામે 100ને બીજો તરંગ સમાપ્ત થયો. વાલા ભક્તો, આટલો મહાન ગ્રંથ ભગવાન સ્વામિનારાયણના ગુરુના સ્થાને હતા, 500 પરમહંસની માળાના મેરના સ્થાને હતા એવા આપણા આદિગુરુ મુક્તાનંદ સ્વામી આના વક્તા છે. અને મુક્તાનંદ સ્વામીના પ્રથમ શિષ્ય, પટ્ટ શિષ્ય સદગુરુ આધારાનંદ સ્વામીએ વડતાલમાં બુરજવાળી જગ્યામાં બેસીને 13 વર્ષ સુધી ઊંચે જોયા વગર આ ગ્રંથ લખ્યો છે. સ્વામીને તાળીઓથી વધાવીએ, હા, એટલી તાળીઓથી સ્વામીને વધાવીએ, એટલી તાળીઓથી. કહેવાય છે, દેવો અને દાનવોએ સમુદ્રનું મંથન કર્યું, એમાંથી અમૃત નીકળ્યું. આ વાત શાસ્ત્રોમાં છે. સમુદ્રમાં અમૃત પડ્યું હતું એ કોઈને ખબર નહોતી. આ સાગર, આવો દિવ્ય ગ્રંથ સ્વામી લખીને ગયા. 200 વર્ષ સુધી આને કોઈ ખોલનાર નહોતું, કોઈ વાંચનાર નહોતું. હમણાં મહારાજની કૃપા ગણો, મોટા સંતોનો દાખલો ગણો કે આ ગ્રંથ એટલો પ્રકાશિત થયો છે. ચારેય બાજુ સાગરના મોજા ઉછળે છે, ચારેય બાજુ. એટલું જ નહીં, આ સાગરમાંથી એવું અમૃત પ્રગટ થયું છે, આ સાગરમાંથી એવી સત્સંગની વાતો નવી નવી નીકળે છે કે આજે આખો સંપ્રદાય આ સાગર ગ્રંથનો ઋણી છે, આખો સંપ્રદાય. તાળીઓથી વધાવીએ અને આપણને એનું ગૌરવ થાય. એટલા માટે ગુરુ ગૌરવ થાય, આપણી ગુરુ પરંપરાનો આ ગ્રંથ છે. તાળીઓથી વધાવો ભક્તો, ગુરુ પરંપરા. તો આજે હરિચરિતામૃત સાગર ગ્રંથ એના 6ઠા પુરની કથા અહીં પૂરી થઈ છે. આપણે જે ઘોષ સાથે આ ગ્રંથની કથા પૂરી કરીએ તે પહેલાં મહારાજના ચરણોમાં વંદન કરીએ. મહારાજની કૃપાથી આ કથા આપણે કરી શકીએ છીએ, સાંભળી શકીએ છીએ. ભગવાનની કૃપા વિના કથા ક્યારેય મળતી નથી. એના કરતાં મોટી વાત, આપણને એવા પ્રગટ સત્પુરુષ મળ્યા જેણે આપણા જીવનમાં આ સત્સંગ ઉમેર્યો, મહારાજને ઉમેર્યા, જેના પરિણામે આજે પૂજ્યપાદ ગુરુદેવની અમી દ્રષ્ટિથી, કૃપા દ્રષ્ટિથી આપણે આ કથા વાર્તા કરી શકીએ છીએ. પૂજ્યપાદ ગુરુજીના ચરણોમાં વંદન કરીએ. આ ગ્રંથ જેમણે રચ્યો એવા આધારાનંદ સ્વામી, આ ગ્રંથ જેમના શ્રીમુખે પ્રગટ થયો એવા મુક્તાનંદ સ્વામી, અને ગ્રંથના પ્રથમ શ્રોતા એવા ભક્તરાજ દાદા ખાચર, એમના ચરણોમાં વંદન કરી આ સભામાં ઉપસ્થિત પૂજ્ય નિષ્કામ સ્વામી, નિર્ગુણ સ્વામી વગેરે તમામ સંતો, ભગતજી, પાર્ષદો, આપ સર્વે હરિભક્તોના હૃદયમાં બિરાજમાન મહારાજને વંદન કરી આવો આ 6ઠ પુરની આપણે સમાપ્તિ કરીએ. બોલો ઘનશ્યામ મહારાજની, બોલો હરિ કૃષ્ણ મહારાજની, બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. 2 મિનિટ ધૂન. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
स्वामी नारायण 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 नारायण स्वामी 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 नारायण नारायण स्वामी नारायण बोलो घनश्याम महाराज।